એ પાસ પાસ ગોદડા ધોવા કાઢ્યા અન બુશટ મારા બાકી રહી જાય રે કેને સવડી બુશટ નો વારો કેદી આવશે પણ બે હાબુ માં મારા ગોદડા ધોવા કે તમારા બુશટ ધોવા બેદી રહીને તમારા બુશટ ધોઈ નાખી એ હારું લાવો હવે હાબુ માર ગોદડા ધોવા જાવું છે હું ક્યાં હાબુ લાવ્યો લે હું ક્યાં દુકાને ગયો પતંગ કાકાનો છોકરો જતો હતો ને તેને મેં 10 રૂપિયા આપી દીધા મેં કીધું બે હાબુ લેતા આવજે પણ ઈ છોકરાને તમે હું કામ મોકલો ઈ ક્યારે આવશે તમે ગયા હોત તો ઈ આમ આવ્યો એલા હાલ લે હા ભાઈ લે યો બકુલભાઈ આ હું આઈસ્ક્રીમ પણ બટા હાબુ મગાવ્યા હતા આઈસ્ક્રીમ નતો મગાવ્યો હાબુ નતા ને તો હું આઈસ્ક્રીમ લેતા આવ્યો તે ઈ કયા મેળનું હાબુ નતા તો આઈસ્ક્રીમ લેતા આવ્યો આઈસ્ક્રીમ થી કપડા ધોવાય ભૂકી લેતા હોય ને એથી હાબુ ન હોય તો ભૂકી લાવ્યો હોય ને તમ ખીજાણા હોય તો બોલો તો મને કેમ નઈ કીધું હોય સમસમ શેઠે તેમ નાના છોકરા સવ તે તમને સમ્માન કે તોય મારું તો જમવા જવું છે હવે ન્યા નો જમવા જવાય તમારા બધા દાંત કાઢશે તે ભલે દાંત કાઢે હું દાંત કાપતા કાપતા જમી લઈશ હવે ના નો તમે ન્યા નો જાતા એ હારું તો આલે આઈસ્ક્રીમ ની ડબ્બી તો ખાઈ જાય છે હું ફોલા કે જઈને વાડી આટ મારતા હો પણ તમને કહું હાબુ તો લઈ આવજો માર ગોદડા ધોવા જાવું છે આમ જોવો હું નાનો એવો થઈ ગયો બોલો તું તો ઓખાઈ ને એવો થઈ ગયો હું તો અને આ હું મારા કપડા તને થઈ રહ્યા તે થયેત રે ને હું નાનો હતો ને તારે તમારી જવડો જ હતો બોલો તું તો હાવ નાનો નાનો એવો લાગે હો તો એ લે આ કોનો છોકરો આલ્યો હવે લે આ તો મમરાભાઈ હો મમરાભાઈ ઓળખાય ની એવા થઈ ગયા હું નાના એવા તો હું કેમ પણ કપડા કેમ લાગે કપડા એમ લાગે હો મમરાભાઈ તમને તે અને મમરાભાઈ કપાળે હું લગાડ્યું મસ્ત લગાડી ભોળા દાદા તે આંખે લગાડી ને કપાળે લગાડી તો નાના છોકરા હોય એવું લાગવી ને પણ કપાળે હું કામ મસ્ત લગાડી ભોળા દાદા નજર ન લાગે એટલે ભોળા દાદા આમ જોવા મેં કપાળે તીલું કર્યો નજર ન લાગે એટલે આસો તમને કોઈની નજર ન લાગે એટલે હારું કર્યું તીલું કર્યું નજર લાગે એવા લાગો અરે શેનો અવાજ આવે પૂપ પૂપ એમ હા કોકનો છોકરો જો પંપુડા વાળા જોડા પહેરી નાવે ઈ સમસમ શેઠ ને ઓલા જમવા ગયો હશે ને ત્યાંથી નીકળ્યો હોય શું કરવો હસુ તારું એ આ તો બકુડો છે હો અસલી બાળક જેવા જ લાગશુ લે ઘર નતો જડતો ને તે હું સમસમ શેઠ ના ઘરે મૂકવા આવ્યો એમ કહી દેવાનું અને બકુડા જો તારું નામ છે ને સિંટુ રાખી તારે યાદ રાખવાનું અને મમરાભાઈ તમારું નામ મિન્ટુ અને તારું નામ છે ને પિન્ટુ રાખીશ યાદ રાખજે એ વો બકુલભાઈ એક એક જ લોલીપોપ છે ઓ હાસવીન રાખજો ઠેઠ સુધી એ વો અને આમ જો ને કાઈ મુજાતા ની ને હું બધું સંભાળી લઈ પણ છે ને મારી હાટું જમવાનું લાવવું પડશે તો એલા થાળીઓ લઈ લે ઝૂંપડીમાંથી થાળીઓ લેતા હોય ફોળા દાદા હાટું જમવાનું લેતા હોય ને ના ના બકુલભાઈ અહીંથી હું કામ થાળીઓ લઈ જવી સમસમ શેઠ છોકરા જમાડે તો થાળીઓ આપશે તેમ ને તો હારું હાલો ફોળા દાદા હાલો આગળ તમે હાલો હાલો બાળકો શરમાતાની શાંતિથી જમજો એ હો ભાઈ તો બીજા છોકરા સંગવા આવતા લાગે હા હો જોડાનો અવાજ આવે છે પૂપ પૂપ ઉભા રહ્યા હું પહેલા જોઈ લો છોકરા જમે કે નહીં જમે છે આલો આલો આવો ભોળા દાદા આવો સમસમ તો છોકરાને જમવા મૂકવા આવ્યો ચિંટુ વિંટુ ને પિંટુ તૈને જમવા બેસી લાવ એ હો અમતા બાળકોને જમવા આપી દે હા શેઠ ભોળા દાદા આ બાળકોને મેં ક્યારેય જોયા નથી અરે આપણી શેરીના છે પણ મેં ક્યારેય જોયેલા નથી ભોળા દાદા તે ક્યાંથી જોયા હોય તૈને બાર ગામ ભણતા કાલે દેવા પણ
મળે દાદા બાળકો તો મોટા ભાઈ નથી લાગતો ના ના સબ સબજેક્ટ તમને લાગે આ ચિંટુ છે ને ચોથામાં ભણે પિંટુ છે ને ત્રીજામાં ભણે અને ઓલો મિંટુ છે એ બીજામાં ભણે હા હા ઈ તો છે ને બાટલું બહુ ખાય ને એટલે વધી ગયા એટલે તમને એવું લાગે તો છોકરા શર્માતાની શાંતિથી ખાઈ લ્યો એ હો અરે લોલીપોપ તો એટલે મૂકી દે થાળીમાં આપ્યું ખાવા માંડ એ હો મારે તો તલી હા ઓછી છે મારે તો તલે ખોચી જાય તો ભૂંગળા બટાકા ખા દાદા દૂધ વાત મતાવો ને દૂધ નથી અહીંયા હું તમારા ઘરે જઈને ખાજો કરીને એવું ખાવ ને મને તીખો લાગ્યો સાજ ખાવી સાજ તો તું દરરોજ ખાત છો અહીંયા બુદીન ગાટી અને બટાકા ભૂંગળા ખા હારું હારું છે એ નથી ખાતા ને સાજ માગે એ ભાઈ આ તો ભોળા દાદા માણસ ને મમરા ભાઈ ને બકુલ ભાઈ ઈ ના ઈ છે મારે કલી ખાવી છે કલી આપો ને અંથા બાળકોને જે જોઈએ ત્યાં હા શેઠ મારે તલી જોઈએ મને તલી આપજો મને ભૂંગળા આપો બોલા દાદા આ બાળકો તો બહુ જમે છે શું જમે તો ખરાબ તને જમવા બેઠા તો એ ભાઈ આમ જોતો ઓલા પેડે કેટલું ખાય ઓલો ભોળા દાદા માણા તો જો કેટલું ખાય એ ભાઈ આપણે સમસમ શેઠ ને કહી દેવું ના ના ઈવડે માર છે ઓલા પતન કાકા નો છોકરો ઓળખી ગયો હોય ને એવું લાગે નહીં એ આપણને ઓળખી ગયેલો છે હું કહું ઉતાવળ રાખજો એ હામો હામો જઈ લો કહી દે નહીં કે હા હા પાછા મારી હાટુ જમવાનું લેવાનું ભૂલતા નહીં એ હો તમારી હાટુ મેં બટાટા રાખ્યા છે મારે બટાટા નથી ખાવા ગુંદી ગાંઠિયા રાખજે ભોળા દાદા હું તમારા હાટુ ભૂંગળા લઈ લો ભૂંગળા નહીં ગુંદી ગાંઠિયા રાખજો પણ એટલી બધી ગુંદી હું કરવી તમારે લે તણતી ખાવું એ હારું મને ગુંદી આપો તો એ આપો હજી થોડીક કલી આપો હું આવતા સમસે સમસી કલી આપે ખોબો ભરીને કલી આપવાની હોય ભાઈ લાય મિન્ટો કલી આપો લાય મિન્ટો તને કલી આપો લાય મિન્ટો તને કલી આપો યા તને ખાવા મળો બસ જો હું તો દળાઈ લ્યો મને બટાટા બહુ જીતા લાગ્યા મારે ઘરે તાવ તો ઘરે બ્યા હો હું ખાઈ લો પણ તારી વાત તળને ને નો બ્યાવાનું હોય આ તું તાર ઘરે જઈને ખાજે હાલ બાળકો થાળી નીચે મૂકી દો ને બાર પાણી પી લો છે થાળી આયે લઈ લેવા જો તૈને છોકરા ડાયા છે થાળી ધોઈ લમણે ભૂચી જાહે ઠીક છે અમતા તારા કેટલા વર્ષ થયા છે મારા 35 વર્ષ થયા તો ઓલા તૈને તો તાથી મોટા લાગતા થા છે મને એવું લાગે ના હવે તો તારા પંપુડા બંધ કર વાડીએ પડ્યા પણ પહેરા છે તો પંપુડા વાગે છે ને લાવો હવે તૈને થાળી લાવો મને ભૂખ લાગી લે ભોળા દેતા થાળી તમને ક્યાંથી આપે હજી અમાર તૈને ને ખાવાનું બાકી છે પણ તમે ને તો ખાઈ નાયવા હવે ને આ ક્યાં એમી બહુ ખાધું મને તો એવું લાગ્યું પતંગ કાકા છોકરો ઓળખી ગયો એટલે નેથી ભાગ્યા મે એટલે તો વટકાર ખાધો તો ઈ હામું હામું જઈ રહ્યો તો હું એટલે મે કીધું હબ હબ નીકળી વાડીએ જઈને ખાહું અને ભોળા દેતા મે જાજુ ના ખાધું કોકના ઓલે જઈને બહુ થોડું ખવાય મને ખબર છે તે જાજુ નથી ખાધું કેટલું બધું ખાઈ ગયો ખોટું બોલે અરે કાઈ નઈ અમથો પીરસતો તો કાઈ જાજી કળી નતો આપતો હે મમરા ભાઈ અમથો કેમ પીરસવામાં હતો બકુલ ભાઈ હમણાં સમસમ શેઠ ને અમથા અને ટીકા મારે બહુ સારું ભળે એટલે એને રાખ્યો હોય ઠીક એટલે સમસમ શેઠ હમણાં આપણને નથી બોલાવતા પણ ભલે ને ન બોલાવે આપણને તો જમવા મળ્યું ને મારા દાદા ને મોઢામાં પાણી આવતું હતું તો હું મને મોઢામાં પાણી આવતું હતું પણ સમસમ શેઠ મારી હમું જોઈ રહ્યા પણ મને એમ ન કીધું ભોળા દાદા ખાવા બેસ જાવ યાર તો પણ ન્યા થોડું કઈ ગધાનું ભોજન હતું બાળકોનું ભોજન હતું તમને થોડા કે તો તમે ક્યાં બાળકો છો તમે મોટા છો ને પણ એમી તો બાળકો બની ગયા ને આમ તમે જોવો તો ખરા ભોળા દાદા સોટલીયું વાળી એટલે બાળક જેવા જ લાગતા હતા હવે મારે ઈ કાય ન થાંભળું મને થાળી આપો મને બહુ ભૂખ લાગી અરે ના રે ના તમને થોડા આપી અમારે તો હજી રાત નું દાબીન ખાઈ લેવાનું છે શાક રોટલા રોજ ખાઈ કામ અમારા ભાઈ તો હું ભોળા દાદા હું તમને થાળી નહીં આપો હું થાળી નહીં આપું મારે ખાવાનું છે એમ થોડો ઓલે થાળી નો આપો હું તમને ખાવા લઈ જો મને પૂછો રહેજો લાવો તો ધોકો લાગો ભાગો એલા ભાગો ખોબો ખોબો કળી મેં આપી તોય મને ભૂછો રાખ્યો